ગંજી આવી જાય પણ તારું જે કાંઈ ગ્રેબો હારો નો ક્યાં અત્યારે આવ્યો છે ક્યાં હતો તે ઠીક ખબર કે ગામમાં જો કોઈ ત્યાં રમતો હોય યાર હું અત્યારે આવ્યો તમે નાવે ગયા તારે હું આવ્યો કોણ નાવાઈ ગયું તમે તો તું હતા જાતો ક્યાં આયા જ હતો રાહુલ સામે ઊભો હતો ક્યાં હું ઊભો હતો ઘર ભેગું થઈ જવાનું ને અડી જાય છે તરબૂચ ખેલો પહેલી પાછો હોય ડોકીને માં હડી જાય હે ડોક આમ ઘસાય વાયર ને હાબુ કેટલી કારી હે બોલ તો હોય ને તમારી ધોરી છે ને કોણ થઈ તારો તમારી ધોરી છે ને એ બસ કના તમારી ધોરી ને કરીને હડી જાય હે કદે હાર હાટી નાવા કોટાઈ મને હિજડી ના ઓ કેમ કે આઈ માં કઈ શીખડાવતી જ લે તરબૂચ ને ભાગ કરતા તરબૂચ ટાઢો મગજ થોડો ટાઢો રહેતો તરબૂચ ખા લીંબુ બેઠો હોય જરૂર બધી ક્યાં છે ઉપર હું કરવું તે કંચો પાસ દમ કોણ દે હા કુટું આવ્યું રે ખડે વેબસાઇટ પહોંચ્યું બી ન ખાવે પહોંચ્યું કયું આ તે એક સાઈડ